ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? આઈ હોપ બધા મજામાં હશો. તો આજે આપણે બનાવીશું વેજ મેગી. વેજ મેગી બનાવવા માટે સૌથી પહેલાં લીધા છે સમારેલા બટાકા લીધા છે, સમારેલા ટમેટા લીધા છે, મરચાં છે, ગાજર છે અને ડુંગળી છે અને કેપ્સિકમ છે. મેગી બનાવવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા પેનમાં તેલ લેશું. તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. પછી જીરામાં નથી નાખવાની, ત્યારબાદ નાખીશું ઘી, ત્યારબાદ નાખીશું મીઠો લીમડો નાખીશું, ઢાંકી દઈશું એટલે ત્યારબાદ નાખીશું બટાકા, ત્યારબાદ નાખીશું ટમેટા, મીઠું. ટમેટા નાખીને મીઠું તરત નાખવાનું જેથી કરીને સરસ ગ્રેવી થઈ જાય. ત્યારબાદ નાખીશું લીલા મરચાં, ત્યારબાદ નાખીશું ડુંગળી, ગાજર, સૌથી છેલ્લે નાખીશું કેપ્સિકમ. જો કોઈ વધારે તીખું ખાતા હોય તો એક્સ્ટ્રા મરચું નાખી શકો છો. ત્યારબાદ નાખીશું ધાણા જીરું પાવડર, ત્યારબાદ નાખીશું ફુદીના પાવડર. આ છે ફુદીના પાવડર. ફુદીના પાવડરથી ટેસ્ટ પણ મસ્ત આવે છે અને કલર પણ બહુ ફાઇન આવે છે. ત્યારબાદ એમાં પાણી ઉમેરીશું. ત્યારબાદ એમાં મેગી એડ કરીશું. બાદ નાખીશું આપણે મેગી મસાલા. મેગી મસાલો નાખવા માટે આપણે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો 2 મેગી તમે લીધી હોય તો 1 પાઉચ એક્સ્ટ્રા નાખવાનું છે, 3 લીધી હોય તો 4 પાઉચ નાખવાના અને 1 લીધી હોય તો 2 પાઉચ નાખવાના છે. તેનાથી તમારો ટેસ્ટ એકદમ મસ્ત આવશે. કેમ કે વેજીટેબલ્સ છે ને એટલે 1 પેકેજ એક્સ્ટ્રા નાખવાનું છે. થોડી વાર આપણે ઢાંકીને મૂકી દઈશું. તો આપણી વેજ મેગી છે તૈયાર. મારી ચેનલ પર નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો અને એક લાઇક બટન દબાવી દેજો. ઘરે ટ્રાય કરજો અને કોમેન્ટ બોક્સમાં મને જણાવજો તમને વેજ મેગી કેવી લાગી હતી. નોર્મલ મેગી સારી લાગી કે વેજ મેગી. ઓકે, બાય. હવે મળીશું નેક્સ્ટ રેસીપી.